હેલો ફ્રેન્ડ્સ, કોન્ક્રીટ ટેકનોલોજીને આપણે અત્યારે અભ્યાસ કરી રહ્યા છીએ ફ્રેશ કોન્ક્રીટ વિશે. ફ્રેશ કોન્ક્રીટમાં આપણે લાસ્ટ ટોપિક વિશે અભ્યાસ કર્યો હતો, તેનું નામ હતું પ્રોડક્શન ઓફ કોન્ક્રીટ. તેમાં આપણે 2 પોઈન્ટ કમ્પ્લીટ કર્યા હતા. એક આપણે બેચિંગ અને બીજું હતું મિક્સિંગ. રેડી? તો કોન્ક્રીટનું બેચિંગ માટેની આપણે 2 મેથડ જોઈ હતી. એક હતું વોલ્યુમ બેચિંગ અને બીજું હતું વેઇટ બેચિંગ. પછી મિક્સિંગમાં આપણે એમાં પણ પાછા 2 ટાઈપ્સ હતા, હેન્ડ મિક્સિંગ અને મશીન મિક્સિંગ. આજના લેક્ચરની અંદર આપણે ટ્રાન્સપોર્ટેશન ઓફ કોન્ક્રીટ અને પ્લેસિંગ વિશે અભ્યાસ કરવાનો છે. Transportation of concrete. The process of carrying the concrete from the place of its mixing to the place of deposition is termed as transportation of concrete. કોન્ક્રીટનું મિક્સિંગ તૈયાર થાય અને ત્યારથી જે કોન્ક્રીટ આપણે વર્ક કરવાનું હોય તે પ્લેસ ઉપર જે પહોંચાડવાની જે પ્રોસેસ હોય તેને શું કહેવામાં આવે છે? ટ્રાન્સપોર્ટેશન ઓફ કોન્ક્રીટ. Whatever be the means of conveyance selected, the requirement to be fulfilled during transportation of concrete are. નીચેની કેટલીક જે રિક્વાયરમેન્ટ છે તે આપણે ટ્રાન્સપોર્ટેશન પૂરું કરવી જોઈએ. ફર્સ્ટ, concrete delivered at the point of placing should be uniform and of proper consistency. કોન્ક્રીટ આપણે જે પ્લેસ ઉપર પહોંચાડવાનું હોય તે પ્રોપર કન્સિસ્ટન્સી જળાવતું હોવું જોઈએ. નો સેગ્રીગેશન ઇન ધ કોન્ક્રીટ. કોન્ક્રીટની અંદર સેગ્રીગેશન ન થવું જોઈએ, એટલે કે કોન્ક્રીટનું એક પણ ઘટક છૂટું પડવું ન જોઈએ. નો એક્સેસિવ ડ્રાઇંગ એન્ડ સ્ટીફનિંગ ઓફ ધ કોન્ક્રીટ. કોન્ક્રીટ વધારે પડતો કેવું સૂકું ન હોવું જોઈએ. The process of mixing, transporting, placing and compacting concrete should not take more than 90 minutes in any case. કોન્ક્રીટનું મિક્સિંગ, ટ્રાન્સપોર્ટેશન, પ્લેસિંગ અને કોમ્પેક્ટિંગ આ બધી પ્રોસેસ એ 90 મિનિટની અંદર થઈ જવી જોઈએ. 90 મિનિટથી વધારે સમય લેવું ન જોઈએ. ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ શુડ બી એઝ લો એઝ પોસિબલ. ટ્રાન્સપોર્ટેશનનો કોસ્ટ એ નીચો હોવો જોઈએ. માટે વપરાતું જે આપણે જોતા હોય કોઈ પણ રોડનું કામ થતું હોય ત્યારે આ શું હોય તે પ્રકારનું ટ્રાન્સપોર્ટેશન ટ્રક હોય, તેમાં જે ડ્રમ જેવું દેખાય છે તેમાં શું હોય છે? કોન્ક્રીટ. Adopted for the transportation of concrete. કોન્ક્રીટ હેરફેર માટેની જુદી જુદી મેથડ્સ એ નીચે મુજબની છે. મોટાર પાન, wheelbarrow and hand carts, truck mixer and dumpers, crane, bucket and ropeway, belt conveyors, chute, transit mixer, skip and hoist, pumps and pump pipeline. તેમાં ફર્સ્ટ છે મોટાર પાન. Use of mortar pan for transportation of concrete is one of the common method adopted in India. એટલે જનરલી આપણે ઇન્ડિયાની અંદર મોસ્ટ ઓફ આપણે ટ્રાન્સપોર્ટેશન ઓફ કોન્ક્રીટ કરવા માટે મોટર પાન મેથડનો યુઝ કરીએ છીએ. Where the quantity of mix is small and access to the point of placing is restricted. રેડી? આપણે જે કોન્ક્રીટનું મિક્સ કરેલું હોય એ કેવું હોય છે? તો કે નાના પ્રમાણમાં હોય અને પોઈન્ટ એ કેવું હોય છે? નજીક હોય, ત્યાં આપણે મોટર પાનનો યુઝ કરીએ છીએ. સેકન્ડ છે wheelbarrow and hand carts. રેડી? wheelbarrow એટલે શું થાય? આની અંદર જે ટ્રોલી જેવું દેખાય છે એની અંદર શું ફિલઅપ કરેલું હોય તો કે કોન્ક્રીટ, અને એના દ્વારા એનું શું થતું હોય છે? ટ્રાન્સપોર્ટેશન. આ જે ટ્રોલી છે એનાથી દ્વારા જે મેન હોય તે એને હેન્ડલ કરતો હોય છે. રેડી? પછી આ જે રેલવેની અંદર જે પાટા હોય એ રીતે આમાં કોન્ક્રીટ એમાંથી ટ્રાન્સફર થતું હોય છે. અહીં જોઉં છો આ જે આપણે જોયું ટ્રક મિક્સર, એમાંથી કોન્ક્રીટ બહાર નીકળે અને પછી આ ટ્રોલીમાં આ ભાઈ લઈ જઈ રહ્યા છે. એવી રીતે પણ આમાં પણ એવી રીતે જ છે સેમ. Steel wheelbarrow with pneumatic tires are used for moderate. The capacity of a wheelbarrow varies from 70 to 80 liters. કેપેસિટી આપેલી છે. રેડી? wheelbarrowની કેપેસિટી કેટલી હોય છે? 70 થી 80 લીટર. મિક્સર એન્ડ ડમ્પર. રેડી? આ ફિગરની અંદર તમે જોઈ શકો છો. ફર્સ્ટ આપણું શું છે તો કે ટ્રેક્ટર જેવું દેખાય છે. રેડી? પછી આ શું છે તો કે ટ્રક છે, એની અંદર શું હોય? કોન્ક્રીટ. પછી આની અંદર આ બી ટ્રક છે, એની અંદર માસ કોન્ક્રીટ માટે. પછી ડમ્પર છે. ડિફરન્ટ ટાઈપ્સના ટ્રક્સ આપેલા છે. ફિગરની અંદર તમે ઇઝીલી જોઈ શકો છો. Next point, friends. Truck mixer, dumper and open steel body tipping lorries can be used economically for haul up to about 5 km. 5 કિલોમીટરના અંતરે આપણે કોન્ક્રીટિંગ પહોંચાડવાનું હોય ત્યારે આપણે આ ટ્રક મિક્સર ડમ્પરનો યુઝ કરીએ છીએ. Dumpers are of usually 2 to 3 cubic meter capacity, whereas
The capacity of truck mixture may be 4 cubic meter. ડમ્પર્સની એની કેપેસિટી કેટલી હોય છે? 2 થી 3 ક્યુબિક મીટર જેટલી, જ્યારે કેપેસિટી ઓફ ટ્રંક એ મે બી 4 ક્યુબિક મીટર. કેપેસિટી તમારે એક્ઝામની અંદર ખાસ લખવાની રહેશે, એમાં મિસ્ટેક ન થાય તે ધ્યાન રાખજો. નેક્સ્ટ ક્રેન, બકેટ એન્ડ રોપવે. આપણે કોઈ પણ ઊંચાઈએ કામ કરવાનું હોય અથવા તો આ બિલ્ડિંગ ઉપર આપણે કોઈ પણ કોન્ક્રીટિંગ આપણે પહોંચાડવાનું હોય તો ત્યાં શેનો યુઝ થાય? ક્રેન રાખેલી હોય, ક્રેન મારફતે આપણે કોન્ક્રીટિંગ ઉપરના બીજા ત્રીજા ફ્લોર ઉપર આપણે પહોંચાડીએ છીએ. રેડી? ફિગરમાં તમે જોઈ શકો છો શું છે, તો કે ક્રેન રાખેલી છે, પછી આમાં કોન્ક્રીટ ફિલઅપ હોય, પછી આ શું છે, સ્લેબનું કામ થાય છે, તેમાં કોન્ક્રીટ પ્લેસ પછી કરવામાં આવે છે. પછી આ શું થાય છે? કન્સ્ટ્રક્શન વર્ક. રેડી? એની અંદર પણ યુઝ કરેલો હોય છે. ક્રેન મારફતે પછી કોન્ક્રીટ એમાં ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે. ક્રેન એન્ડ બકેટ ઇઝ યુઝફુલ particularly when concrete is to be transport above ground level. ક્રેન ક્યારે યુઝ થાય? તો કે જ્યારે ગ્રાઉન્ડ લેવલથી આપણે વધારે ઊંચાઈએ આપણે કોન્ક્રીટને પહોંચાડવાનું હોય ત્યારે આપણે ક્રેનનો યુઝ કરીએ છીએ. They are fast and versatile to move concrete vertically as well as horizontally. કામ કેવું થાય છે? ઝડપથી થાય છે અને મૂવમેન્ટ વર્ટિકલી અથવા તો હોરિઝોન્ટલી આપણે કરી શકીએ છીએ. Ropeway and bucket is used for transporting concrete in the construction of concrete dam or concrete bridge. રોપવે એન્ડ બકેટનો યુઝ શેમાં કરીએ છીએ? તો કે આપણે કોઈ પણ કોન્ક્રીટ ડેમનો યુઝ બાંધકામ કરવાનું હોય અથવા તો કોન્ક્રીટ બ્રિજ પુલનું કામ કરવાનું હોય ત્યારે આપણે બકેટ અથવા તો રોપવેથી આપણે ટ્રાન્સપોર્ટેશન ઓફ કોન્ક્રીટ કરીએ છીએ. The mixing of concrete is done on the bank. ફિગરની અંદર બેલ્ટ કન્વેયર આપેલું જ છે. This method is used when concrete is required to be transported continuously. જ્યારે આપણે કોન્ક્રીટનું આપણે જે ટ્રાન્સપોર્ટેશન એ સતત આપણે એ કન્ટિન્યુઅસલી આપણે કરવાનું હોય ત્યારે આપણે બેલ્ટ કન્વેયરનો ઉપયોગ કરીએ છીએ. This method is most suitable under summer condition for concreting structure at a distance of 250 to 500 meter from the place of mixing. એટલે આપણે ઉનાળાની અંદર કોન્ક્રીટિંગ કરવાનું હોય જનરલી ત્યારે આપણે કેટલા તો કે અંતરે તો કે 250 થી 500 મીટરે મિક્સિંગથી આપણે દૂર કોન્ક્રીટિંગ પહોંચાડવાનું હોય ત્યારે બેલ્ટ કન્વેયર આપણને યુઝફુલ રહે છે. કેમ ત્યાં સમર લખેલું છે? તો કે સમરની અંદર કોન્ક્રીટિંગમાં ડ્રાય થવાના ચાન્સીસ વધારે હોય છે એઝ કમ્પેર ટુ વિન્ટર અથવા તો મોન્સૂન સિઝન. રેડી? Chute are generally used for transporting concrete from ground level to the lower level. રેડી? આપણે ક્રેનમાં કેવું જોયું હતું? ક્રેન અથવા તો બકેટમાં કે ગ્રાઉન્ડ લેવલથી અબોવ આપણે ટ્રાન્સપોર્ટિંગ ઓફ કોન્ક્રીટ કરવાનું હોય ત્યારે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? તો કે ક્રેનનો. એવી રીતે ગ્રાઉન્ડ લેવલથી જમીનમાંથી નીચે આપણે કોઈ પણ ભૂગર્ભ કોઈ પણ કન્સ્ટ્રક્શન કામ કરવું હોય, રેડી, ભૂગર્ભ આપણે કહીએ તે, તો ત્યારે ચ્યુટનો યુઝ થાય છે. 7th નેક્સ્ટ છે ટ્રાન્ઝિટ mixer. Transit mixer is one of the most popular equipment for transporting concrete over a long distance. લાંબા અંતરે આપણે ટ્રાન્સપોર્ટેશન ઓફ કોન્ક્રીટ કરવું હોય ત્યારે ટ્રાન્ઝિટ મિક્સરનો યુઝ થાય છે. Skip and hoist. This method is adopted for transportation concrete vertically up for the construction of multi-story building. મલ્ટી-સ્ટોરી બિલ્ડિંગ હોય તેની અંદર ટ્રાન્સપોર્ટિંગ કોન્ક્રીટ કરવા માટે skip and hoist નો યુઝ થાય છે. In all buildings where the time taken for the traveling of skip and discharging of concrete is large, skip with individual winch units are provided. When one skip travels, the other one is filled, thereby allowing greater efficiency of the whole operation. રેડી? એકમાં શું થાય? તો કે કોન્ક્રીટિંગ ફિલઅપ થતું હોય અને પછી બીજામાં શું થતું હોય? કોન્ક્રીટ એમાં પ્લેસિંગ કરવામાં આવતું હોય એટલે કામ કેવું થઈ જાય? ઝડપથી અને એફિશિયન્સી આપણને સારી એવી પ્રાપ્ત થાય છે. And pipeline. Pumping of concrete through steel pipelines is one of the successful methods of transporting concrete. Pumped concrete has widely been used in the construction of multi-story building, bridges and tunnel. Pumps and pipeline નો યુઝ વધારે કેમાં થાય છે? તો કે મલ્ટી-સ્ટોરી બિલ્ડિંગમાં, પછી બ્રિજીસમાં અને ટનલ્સના કન્સ્ટ્રક્શન વર્કમાં. Next new topic is placing of concrete.
The process of depositing the concrete in its required position is termed as placing of concrete. કોન્ક્રીટની જે જગ્યાએ આપણે પ્લેસ કરવાનો હોય, પાથરવાનો હોય, તે પ્રોસેસને શું કહેવાય છે? પ્લેસિંગ ઓફ કોન્ક્રીટ. We will discuss the precaution to be taken and method to be adopted while placing concrete in the following situation. એટલે કયા કયા આપણે પ્રિકોશન્સ લેવામાં આવે છે અને કઈ કઈ રીતે આપણે કોન્ક્રીટને પ્લેસિંગ કરીએ છીએ તે નીચે મુજબ આપેલું છે. ફર્સ્ટ, પ્લેસિંગ કોન્ક્રીટ વિથિન સ્મોલ અર્થ મોલ્ડ. ફોર એક્ઝામ્પલ, ફાઉન્ડેશન કોન્ક્રીટ ફોર અ કોલમ અથવા તો વોલ, દિવાલ કે કોલમના પાયાનું કોન્ક્રીટિંગ. સેકન્ડ, પ્લેસિંગ કોન્ક્રીટ વિથિન લાર્જ અર્થ મોલ્ડ. ફોર એક્ઝામ્પલ, રોડ સ્લેબ એન્ડ એરફિલ્ડ પેવમેન્ટ, રોડના સ્લેબ, એરફિલ્ડ સ્લેબ વગેરે. થર્ડ, પ્લેસિંગ કોન્ક્રીટ ઇન લેયર્સ વિથિન સ્ટીલ ઓર ટિમ્બર શટર. For example, mass concrete in dam construction, concrete abutment and piers, concrete raft for high-rise buildings. Fourth point, placing concrete within normal formwork. For example, slab, beam, column. Fifth, placing concrete under water. હવે આપણે એના વિશે ડિટેલ્સમાં જોશું. Precaution to be taken while placing concrete. First હતું placing concrete within small earth mold. Before placing the concrete in the foundation, all the loose earth must be removed from the bed. Placing આપણે કોન્ક્રીટને ફાઉન્ડેશન પર પાથરતા પહેલા શું કરવાનું? તો કે લૂઝ જેટલી સોઇલ હોય એ માટીને શું કરવાની? રિમૂવ કરવાની. Any root of trees passing through the foundation trench must be cut, cherried and teared effectively. ફાઉન્ડેશનની અંદર આપણે કોઈ પણ ઝાડના મૂળિયા આવેલા હોય તો તેને આપણે શું કરી દેવાના? કટ કરી દેવાના અને તેનાથી દૂર કરી દેવાના ફાઉન્ડેશનથી. The surface of the earth, if dry, must be made wet by sprinkling water. જો આપણે જમીન સપાટી જો આપણે સૂકી હોય તો એને આપણે ભીની કરવાની પાણીના છંટકાવની મદદથી. Placing concrete within large earth mold. For the construction of cement concrete roads and airfield pavements, concrete is placed in bays. The concrete surface on which concrete is placed must be free from loose earth. કોન્ક્રીટને આપણે જે સપાટી ઉપર પાથરવાનું હોય તે સપાટી લૂઝ માટીથી ફ્રી હોવી જોઈએ, એટલે કે તેમાં લૂઝ માટી ના આવેલી હોવી જોઈએ. પૂલ ઓફ વોટર એન્ડ અધર ઓર્ગેનિક મેટર લાઇક ગ્રાસ, લેવલ, રૂટ્સ ઇટીસી. આ બધું આપણે જે સપાટી ઉપર કોન્ક્રીટ પાથરવાનું હોય તે સપાટી ઉપર આ વસ્તુ ન હોવી જોઈએ. While placing the concrete, it must be dumped and not poured. Third point, placing concrete in layers within steel or timber shutter. In case of massive concrete works, concrete is laid in thick layer. વધારે પડતો કોન્ક્રીટનો જથ્થો હોય તો કોન્ક્રીટને આપણે thick લેયરની અંદર પાથરવાનું. Several layers may be placed in succession to form one lift. The layer must be placed quickly one another to avoid cold joints. જોઈન્ટ ના આવે તેના માટે આપણે ક્વિકલી એકબીજા વચ્ચે જોઈન્ટ ન રહે, ઝડપથી આપણે એને પ્લેસ્ડ કરવું જોઈએ. While placing concrete in layers, it is better to leave the top of the layer rough. આપણે જ્યારે કોન્ક્રીટને પ્લેસ કરતા હોઈએ ત્યારે એનું ઉપરની જે સપાટી હોય એ રફ હોવી જોઈએ, so that the succeeding layer can have a good bond with the previous layer. ઉપરની જે ટોપ સપાટી આપણે રફ હોય તેનાથી બોન્ડ કેવું રહે? એકદમ ગુડ બોન્ડ રહે અને જોડાણ વ્યવસ્થિત થઈ જાય બંને વચ્ચે. Placing concrete within normal formwork. It must be checked that the reinforcement is properly tied, placed and having appropriate cover. Reinforcementને proper cover આપેલું હોવું જોઈએ અને વ્યવસ્થિત એને બાંધેલું હોવું જોઈએ સળિયાઓને. The forms must be examined for correct alignment and adequate rigidity to withstand the weight of concrete impact load during construction without undue deformation. The joints between planks, plywood or sheets must be properly plunged so that cement slurry will not escape when concrete is vibrate. કોન્ક્રીટનું જ્યારે આપણે કોમ્પેક્શન કરીએ, વાઇબ્રેશન કરીએ ત્યારે તેમાંથી સિમેન્ટની સ્લરી છૂટી ન પડવી જોઈએ. Any coating of the hardened mortar on the forms should be removed. Fifth point, placing under water. Placing concrete under water.
The method used for placing concrete under water are baked concrete, bottom dump bucket, Trimi, grouted aggregate, concrete pump. First, baked concrete. In some situations, gunny bags are filled about 2 to 3rd full with dry or semi-dry mixture of cement, fine and coarse aggregate. રેડી બેગ આપણે ફિલઅપ કરવાની તેની અંદર શું હોય તો કે મિક્સર હોય સિમેન્ટનું અને કપચી અને રેતીનું. બોટમ ડમ્પ બકેટ other method of placing concrete under water or in a trench filled with bentonite slurry is by bottom dump bucket method. પછી છે third, Trimi. The most satisfactory method of placing concrete under water is by the use of Trimi pipe. Ready? Most useful method છે underwater construction માટે Trimi method. The word Trimi is derived from the French word hopper. In this method, a Trimi pipe of 200 mm to 250 mm diameter. Trimi નો pipe 200 થી 250 mm diameter જેટલો હોય છે. The length of pipe can be easily increased or decreased by using coupling. તેની લંબાઈ કપલિંગના ઉપયોગથી આપણે વધારી શકીએ છીએ અને ઘટાડી શકીએ છીએ. A funnel is provided at the top end of a pipe to facilitate pouring of concrete. Funnel રાખેલી હોય છે તેમાંથી કોન્ક્રીટને આપણે એન્ટર કરીએ છીએ. The bottom end is closed with a plug or thick polyethylene sheet to prevent entry of water into the pipe. નીચે આપણે thick polyethylene sheet રાખેલી હોય છે તેનાથી વોટરનું પાઇપની અંદર એન્ટર ન થાય તેના માટે. ટ્રીમીની ફિગર આપેલી છે તેની અંદર આ જે ભાગ છે એને શું કહેવાય છે ફનેલ. તેમાં કોન્ક્રીટનું શું કરવામાં આવે પોરિંગ કરવામાં આવે છે અને નીચેથી શું હોય પોલિથીનની સીટ રાખેલી હોય છે જેમાં વોટર એન્ટર ન થાય તેના માટે. મોટી મોટી ચીમનીના જે અંડરગ્રાઉન્ડ જે આપણે વોટર કન્સ્ટ્રક્શન વર્ક કરવાનું હોય તેમાં આપણે યુઝફુલ છે આ મેથડ. Is lowered and made to rest at the point where the concrete is going to be placed. પાઇપ રાખેલો હોય છે તેના મદદથી આપણે કોન્ક્રીટને પ્લેસ્ડ કરી શકીએ છીએ. The concrete having a very high slump of about 15 to 20 cm is poured into the funnel. When the whole length of a pipe is filled up with the concrete, the Trimi pipe is lifted up and a slight jerk is given by a winch and pulley arrangement. પાઇપની અંદર કોન્ક્રીટ ફિલઅપ આખું થઈ જાય ત્યારબાદ તેને શું ધીમેકથી લિફ્ટ કરવામાં આવે છે. When the pipe is raised and given a jerk, the plug is forced out and the concrete gets discharged. After concreting has started, the lower end of the Trimi should be kept as deeply submerged in the previously placed concrete to prevent entry of water into the pipe from bottom end. The Trimi should be lifted slowly to permit the concrete to flow out, care being taken not to lose the seal at the bottom. In this way, concrete work is progressed without stopping till the concrete level comes above the water level. Thank you friends. આજના લેક્ચરની અંદર આપણે પ્રોડક્શન ઓફ કોન્ક્રીટમાં કયા કયા પોઈન્ટ જોયા તો કે 2 ટ્રાન્સપોર્ટેશન ઓફ કોન્ક્રીટ એન્ડ પ્લેસિંગ ઓફ કોન્ક્રીટ. હવે આપણે 2 પોઈન્ટ બાકી રહ્યા છે. એક છે આપણે કોમ્પેક્શન અને બીજું ક્યોરિંગ. આ 2 પોઈન્ટ આપણે કમ્પ્લીટ કરશું એટલે આપણું ફ્રેશ કોન્ક્રીટ ચેપ્ટર કમ્પ્લીટ થશે. એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે એના વિશે જોશું.